નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કૃષ્ણ એજ્યુ પ્લાઝા તરફથી હું નરેશ પબરેજા વિષય સામાજિક વિજ્ઞાન ધોરણ 10 પ્રકરણ 5 ના લેક્ચર નંબર 1 ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો। આ પ્રકરણ નંબર 5 ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ સાથે સંકળાયેલો છે। પાઠનું નામ છે મિત્રો ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો। તો આ ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજીના વારસાની અંદર આપણે જે વસ્તુ સમજવાના છીએ, શીખવાના છીએ, એ આપ અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો। આ બધી જ વિદ્યાઓની અંદર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ રહેલો છે મિત્રો। આપણે આ ભારતની અંદર આવેલી વિવિધ પ્રકારની વિજ્ઞાન અને ટેકનોલોજીના વારસાની ચર્ચા આપણે આ પાઠમાં કરવાના છીએ। માર્વલસ ટીચિંગ મેથડથી આ વસ્તુને આપણે મિત્રો યાદ રાખવાના છીએ। અહીં એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે પ્રકરણ 5 માંથી તમારી એન્યુઅલ એક્ઝામમાં સેક્શન ડી માંથી 4 માર્ક્સનો પ્રશ્ન તમને એક પૂછવામાં આવે છે, એટલે અહીંયા લોંગ ક્વેશ્ચન્સ પરફેક્ટ તૈયાર કરવાના છે મિત્રો, જે યાદ રાખીશું આપણે। ઓકે, સો મિત્રો આપ સૌને ખ્યાલ છે જ કે શ્રી કૃષ્ણ એજ્યુ પ્લાઝા એટલે શિક્ષણ, શિસ્ત અને સંસ્કારનો ત્રિવેણી સંગમ। તો ચાલો મિત્રો આજના એજ્યુકેશનની શરૂઆત સુંદર મજાના મોટિવેશનલ કોટેશનથી સ્ટાર્ટ કરીએ। એજ્યુકેશનલ બ્રીડ્સ કોન્ફિડન્સ, કોન્ફિડન્સ બ્રીડ્સ હોપ, હોપ બ્રીડ્સ પીસ એન્ડ એજ્યુકેશન બેસ્ટ મળતી જો કોઈ સંસ્થા હોય તો એ છે મિત્રો આપની ફેવરિટ ઇન્સ્ટિટ્યૂટ શ્રી કૃષ્ણ એજ્યુ પ્લાઝા। તો ચાલો મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીના વારસાના અંદર આપણે અભ્યાસ શરૂ કરીએ। વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો મિત્રો આપણે આ શબ્દનું એનાલિસિસ કરીશું તો એક શબ્દ આપણો પરિચિત જોવા મળે છે, વારસો। હા, પ્રકરણ 1 ના અંદર આપણે એનો અભ્યાસ કરી ચૂક્યા છીએ। વારસો એટલે આપણી પિતૃ પેઢી તરફથી મળેલી અમૂલ્ય ભેટ। તો વિજ્ઞાન અને ટેકનોલોજી એ પણ બે અલગ શબ્દોનો બનેલો છે। નંબર 1 વિજ્ઞાન અને નંબર 2 મિત્રો ટેકનોલોજી। તો આ વિજ્ઞાન અને ટેકનોલોજી નો અર્થ શું થાય? તો વિજ્ઞાનનો અર્થ થાય છે મિત્રો વ્યવસ્થિત જ્ઞાન। હા મિત્રો યાદ રાખજો, વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે મિત્રો વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા। આજનો સમય એ ટેકનોલોજીનો યુગ ગણવામાં આવે છે। આપણે અનેક ટેકનોલોજીઓથી મિત્રો એક ઘેરાયેલા છીએ। તો આપણા વારસાની અંદર આ વિજ્ઞાન અને ટેકનોલોજીએ ક્યાં ક્યાં ભાગ ભજવ્યો છે? એની અંદર ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, વૈદક અને શૈલ્ય ચિકિત્સા, ગણિત શાસ્ત્ર, ખગોળ અને જ્યોતિષ શાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, આવી અનેક વિદ્યાઓની અંદર મિત્રો આપણા ઋષિ મુનિઓનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો દ્રષ્ટિકોણ રહેલો છે। આપણે આ પાઠની અંદર એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો અભ્યાસ કરવાના છીએ। તો લેટ અસ સ્ટાર્ટ માય ડિયર સ્ટુડન્ટ, આપણા પહેલા વારસા એટલે કે ધાતુ વિદ્યાના સંદર્ભમાં આપણે ચર્ચા શરૂ કરીએ। ધાતુ વિદ્યા મિત્રો એમ કહી શકાય કે પ્રાચીન કાળથી જ ભારતના લોકો એ ધાતુ વિદ્યાનો પોતાના વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરતા હતા। આપણી પાસે એવા પ્રૂફ મળેલા છે કે આપણા જે ભારતીય લોકો, પ્રાચીન ભારતીય લોકો છે એ ધાતુ વિદ્યાનો બેજોડ ઉપયોગ કરતા। પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં ખૂબ જ મોટી સિદ્ધિઓ હાંસલ કરેલી હતી મિત્રો। અહીંયા આપ જોઈ શકો છો નર્તકીની મૂર્તિ, જે આપણી સિંધુકાલીન સંસ્કૃતિમાંથી એ મૂર્તિ મળી આવેલી છે, જે ધાતુ વિદ્યાનો અજોડ નમૂનો છે। અહીંયા આપ જોઈ શકો છો તક્ષશિલામાંથી મળી આવેલું ભગવાન બૌદ્ધની પ્રતિમા, એ પણ આપણી ધાતુ વિદ્યાનો બેજોડ નમૂનો છે। નટરાજ શિવની અહીંયા આપ મૂર્તિ જોઈ શકો છો, ધનુર્ધર રામનું ચિત્ર, આ બધા જ મુદ્દાઓ મિત્રો આપણા ધાતુ વિદ્યાનો બેજોડ ઉદાહરણ આપતા મુદ્દાઓ છે। જેમ કે અહીંયા જોઈ શકાય છે સિંધુકાલીન સંસ્કૃતિમાંથી મળી આવેલી ધાતુની નર્તકીની મૂર્તિ, જે દર્શાવે છે કે આપણે ધાતુ વિદ્યાનો ઉપયોગ
એ મિત્રો સિંધુકાલીન સંસ્કૃતિથી કરતા આવ્યા છીએ. તક્ષશિલામાંથી પ્રાપ્ત થયેલ ભગવાન બુદ્ધની પ્રતિમા એ પણ આપણી ધાતુ વિદ્યાનો બેજોડ નમૂનો છે. ચોલ રાજવીના સમયમાં તૈયાર થયેલા ધાતુ શિલ્પો, ચેન્નાઈના સંગ્રહાલયની અંદર સચવાયેલું મહારાજ મહાદેવ નટરાજનું શિલ્પ, ધનુર્ધારી રામનું શિલ્પ, જે અદ્ભુત મિત્રો એક કલાત્મક બાબત છે. કલાત્મક દેવી દેવતાઓના શિલ્પો, પશુ પક્ષીઓ અને હા મિત્રો આ સોપારી કાપવાની સૂડી એ પણ ધાતુની બનેલી છે, જે આપણા ધાતુ વિદ્યાની અંદરના ઉત્તમ ઉદાહરણો દર્શાવે છે. 2 માર્ક્સમાં મિત્રો આપણને પૂછી શકે કે ધાતુ વિદ્યા વિશે ટૂંકમાં સમજ આપો, તો આપ જણાવી શકો છો કે ધાતુ વિદ્યાનો ઉપયોગ પ્રાચીન કાળથી ભારતના લોકો કરતા આવ્યા છે. એના અલગ અલગ પ્રકારના ઉદાહરણો આપ આપની નોટબુકની અંદર દર્શાવી શકો છો. ઓકે માય ડિયર સ્ટુડન્ટ, તો ધાતુ વિદ્યા સાથે જ સંકળાયેલી બીજી વિદ્યા તરફ જઈએ એ પહેલા આ ધાતુ વિદ્યા કઈ સદીની અંદર સૌથી વધારે વિકાસ પામી? તો મિત્રો એ 10મી અને 11મી સદીની અંદર આ ધાતુ વિદ્યાનો સૌથી વધુ પ્રમાણમાં મિત્રો એ વિકાસ થયો. ધાતુ વિદ્યા સાથે સંકળાયેલી રસાયણ વિદ્યા. રસાયણ વિદ્યા એટલે આપણું કેમિસ્ટ્રી. રસાયણ વિદ્યા એટલે મિત્રો આપણું પ્રયોગાત્મક વિજ્ઞાન છે. પ્રયોગાત્મક વિજ્ઞાનની અંદર એમ કહેવું મિત્રો બહુ જ મહત્વનું છે કે અલગ અલગ પ્રયોગો દ્વારા આપણે અનેક બાબતો અહીંયા રસાયણ વિદ્યાની અંદર આપણા ઋષિ મુનિઓએ એ વસ્તુને સાબિત કરેલી છે. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને નાલંદા વિદ્યાપીઠના મિત્રો બૌદ્ધ આચાર્ય આપ સ્ક્રીન પર જોઈ શકો છો, નાગાર્જુનને ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય તરીકે માનવામાં આવે છે. એમણે મિત્રો મહારાજ અહીંયા ગાડી નાગાર્જુને અનેક પ્રકારના જે છે એ મિત્રો રસાયણના પ્રયોગો કર્યા. તેમણે રસરત્નાકર અને આરોગ્ય મંજરી જેવા પુસ્તકો લખ્યા મિત્રો, અને એ પુસ્તકોની અંદર મુખ્ય રસ, ઉપરસ, 10 પ્રકારના વિષ તેમજ ધાતુઓની ભસ્મનો ઉપયોગ કેવી રીતે કરવો એનું વર્ણન મિત્રો આપણા રસરત્નાકર અને આરોગ્ય મંજરીની અંદર જોવા મળે છે. એટલે અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે આપણા નાગાર્જુન જે છે એ આપણા રસાયણ શાસ્ત્રની અંદરના ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે મિત્રો. ઓકે, ત્યારથી આગળ વધીએ મિત્રો, તો અહીંયા બહુ જ સુંદર મજાની વાત છે. આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓની સાથે સાથે વિશ્વને સમજ આપી કે રસાયણનો પણ રોગોના ઉપચાર માટે આપણે ઉપયોગ કરવો જોઈએ મિત્રો. પારાની ભસ્મનો ઉપયોગ ઔષધ તરીકે કેવી રીતે કરવો તેની સમજ મિત્રો આપણને સૌ પહેલા નાગાર્જુને આપણને આપી. નાલંદા વિદ્યાપીઠમાં રસાયણ શાસ્ત્રના અભ્યાસ માટે અને રસાયણ શાસ્ત્રના સંશોધન માટે અલગ અલગ પ્રકારની રસાયણ શાળા, એટલે મિત્રો યાદ વિચારો કરો એને કે એ વખતે પણ લેબોરેટરીઝ આપણને નાલંદા વિદ્યાપીઠની અંદર જોવા મળતી મિત્રો. એ રસાયણ શાળાઓની સાથે સાથે અલગ અલગ પ્રકારની ભઠ્ઠીઓ હતી મિત્રો. સાથે સાથે વાત કરવા જઈએ તો રસાયણ શાસ્ત્રના બીજા અનેક ઉદાહરણો આપણી પાસે છે મિત્રો. 7.5 ફૂટ ઊંચી 1 ટન વજન ધરાવતી ભગવાન બુદ્ધની તામ્ર મૂર્તિ. હા મિત્રો, આપ અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. તામ્ર મૂર્તિ એટલે કે કોપરની મૂર્તિ એ સુલતાનગંજ બિહારમાંથી મળી આવેલી છે, જે આપણી રસાયણ વિદ્યાનો અજોડ બેજોડ ઉદાહરણનો નમૂનો દર્શાવે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળની તરફ વધીએ તો 18 ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની પ્રતિમા આપ અહીં જોઈ શકો છો. ભગવાન બુદ્ધની પ્રતિમા અને આ નાલંદા વિદ્યાલય છે મિત્રો. તો 18 ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની પ્રતિમા નાલંદામાંથી મળી આવી, એ પણ આપણા રસાયણ વિદ્યા સાથે સંકળાયેલું છે મિત્રો. 7 ટન વજન ધરાવતો 24 ફૂટ ઊંચો ચંદ્રગુપ્ત બીજાનો વિજય સ્તંભ, અહીંયા આપ જોઈ શકો છો મિત્રો. આ વિજય સ્તંભ પણ
આપણા રસાયણ વિદ્યા સાથે સંકળાયેલો છે. આજે પણ મિત્રો આ આપણા વિજય સ્તંભની અંદર જુદી જુદી ઋતુઓનો કોઈ પણ નકારાત્મક અસરનો મુદ્દો આપણને ત્યાં નથી જોવા મળતો. એટલે આપ વિચારી શકો છો કે આપણા પ્રાચીન કાળના ઋષિ મુનિઓ પાસે રસાયણ વિદ્યાનું જ્ઞાન કેટલું અદ્ભુત કક્ષાનું હતું મિત્રો. આમ કહેવું યોગ્ય છે કે ભારતનો રાસાયણિક વિદ્યાનો વારસો એ ખૂબ અદ્ભુત છે મિત્રો. તો અહીં આપણે બે વિદ્યાઓ વિશે અભ્યાસ કરી ચૂક્યા, ધાતુ વિદ્યા અને રસાયણ વિદ્યા. ધાતુ વિદ્યા એટલે મિત્રો પ્રાચીન યુગથી જ આપણા ભારતીય લોકોના વ્યવહારિક જીવન સાથે એ ધાતુ વિદ્યા સંકળાયેલી છે. રસાયણ વિદ્યાની અંદર આપણે ખાસ યાદ રાખીશું ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય આપણા આચાર્ય નાગાર્જુન, એમનું નામ આપણે યાદ રાખવાનું છે. એમને સૌ પહેલા વિશ્વને અલગ અલગ પ્રકારના રસાયણોનો પણ આપણે રોગોના ઉપચાર માટે ઉપયોગ કરી શકીએ. એટલે એમ કહેવું યોગ્ય નથી મિત્રો, એલોપેથી ટ્રીટમેન્ટની શરૂઆતની સમજ એ આપણને આચાર્ય નાગાર્જુને આપી. અહીંયા મિત્રો આજના લેક્ચરના અંત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આપ હોમવર્ક નોંધી લેશો. શબ્દ સમજાવો, વિજ્ઞાન અને ટેકનોલોજી. આપને યાદ છે, ઝડપથી હું રિપીટ કરાવી દઉં. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે વિજ્ઞાનનો વ્યવહારિક ઉપયોગ. બીજો પ્રશ્ન ટૂંક નોંધ લખો. ધાતુ વિદ્યાનો વારસો, જેમાં મિત્રો પ્રાચીન કાળની વાત બતાવવાની છે. અલગ અલગ પ્રકારના જે અવશેષો આપણને મળી આવેલા છે એ વાત આપણે ઇન્ડિકેટ કરવાની છે. અને ખૂબ મહત્વનો પ્રશ્ન આજના મુદ્દાનો, ભારતના રસાયણશાસ્ત્રના વારસા વિશે ટૂંક નોંધ લખો, વિસ્તૃત સમજ આપો. જે 4 માર્ક્સમાં પૂછાઈ શકે એવી સૌથી બેસ્ટ શક્યતાઓ એ મિત્રો એ પ્રશ્નની અંદર રહેલી છે. આપ સૌને રિક્વેસ્ટ કરીશ આ 3 પ્રશ્નો આપ 2 વાર મિત્રો લખવાના છો. અગેન શ્રી કૃષ્ણ એજ્યુ પ્લાઝા એટલે શિક્ષણ અને શિસ્ત અને સંસ્કારનો ત્રિવેણી સંગમ. સો મિત્રો આપ અમારા YouTube ચેનલ પર નવા હોય તો આપ અમારા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને મહત્તમ વિદ્યાર્થી મિત્રો સુધી એને શેર કરો, જેથી આજના કોવિડ-19 ના ક્રિટિકલ ટાઈમમાં વિદ્યાર્થી મિત્રો ઘરે બેસી સુંદર મજાના શિક્ષણને મેળવી શકે. અગેન આપ સૌનો મિત્રો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ માય પ્રેઝન્ટેશન્સ માય ડિયર સ્ટુડન્ટ. સો આપ સુંદર મજાના હોમવર્ક સાથે આજના રસાયણ વિદ્યાને તૈયાર કરી લેશો. અગેન આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્ટે હોમ, સ્ટે સેફ, સ્ટે હેલ્ધી. થેન્ક યુ વેરી મચ.